તમે ઊંઘમાં ઘણી નકારાત્મક કે સકારાત્મક બાબતોને સેવી શકો છો. આ તો ઘણું સહેલું થઈ ગયું, બસ ઊંઘવાની સાધના. તો એલારામના અવાજથી અચાનક ચકિત થઈને જાગી જવું એ જીવવાની કોઈ સારી રીત નથી. તમારામાંથી કેટલા લોકો સાથે એવું બન્યું છે કે કોઈ દિવસ સવારે અચાનક ઉઠ્યા પછી કોઈ પણ કારણ વગર ખૂબ ખરાબ અનુભવ્યું હોય, તદ્દન કારણ વગર? જો વર્ષમાં ઓછામાં ઓછું 2-3 વાર પણ આવું થઈ રહ્યું હોય, જો એવું હોય તો તમારે સૂતા પહેલાં થોડી વસ્તુઓ કરવી જોઈએ, એ ઘણું મહત્ત્વપૂર્ણ છે. કારણ કે તમારે સમજવું જોઈએ કે તમે ઊંઘમાં કોઈ નકારાત્મક વસ્તુઓ કે સકારાત્મક વસ્તુઓને સેવી શકો છો. ભલે સુખદ હોય કે દુઃખદ હોય, કોઈ પણ બાબતને તમે ખૂબ અસરકારક રીતે ઊંઘમાં સેવી શકો છો. તમે દિવસ દરમિયાન પણ સેવી શકો છો, પણ અવરોધો ખૂબ નડતા હોય છે તેથી તેની અસરકારકતા ઓછી થાય છે. પણ જો તમારી એવી કોઈ આદત હોય કે તમે જ્યારે સૂવા જાઓ ત્યારે કોઈ નિશ્ચિત રીતે સૂવા જાઓ અને સવારે જ્યારે ઉઠો ત્યારે ખૂબ જ ખરાબ અનુભવો, એ પણ કોઈ કારણ વગર, તેનો મતલબ એ છે કે તમે ઊંઘ દરમિયાન ખૂબ સારી રીતે સેવી રહ્યા છો ખરાબ ઈંડાઓ. આ વાત ફક્ત માનસિક અશાંતિની નથી, તે સમય જતાં શરીર ઉપર ઘણી ખરાબ અસર કરી શકે છે. તે ખૂબ મહત્વનું છે કે આ બધી બાબતોને તમે જીવનમાંથી હટાવી દો. તો રાત્રે તમે સુવા જાઓ તે પહેલા ધ્યાન રાખવા જેવી કેટલીક બાબતો છે. તમે જો માંસાહાર કે પછી એવા કોઈ પ્રકારનું ભોજન કરતા હો તો સૂવાના ઓછામાં ઓછા 3-4 કલાક પહેલા તમારે ખાઈ લેવું જોઈએ, જેથી પાચન થઈ જાય. સૂતા પહેલા એક ચોક્કસ માત્રામાં પાણી પીવો અને પછી સૂવા જાઓ. તમે જોશો કે બધું આપમેળે જ સરખું થઈ જશે. એક ખૂબ સહેલી વસ્તુ જે કરી શકાય એ છે સ્નાન. હંમેશા સૂતા પહેલા સ્નાન કરવું, તેનાથી ખૂબ ફરક પડશે. આ વાતાવરણમાં કદાચ ઠંડા પાણીથી સ્નાન કરવું તમને અઘરું પડે, તો તમે થોડું હૂંફાળું પાણી વાપરી શકો. ખૂબ ગરમ પાણીથી સ્નાન ન કરો, હૂંફાળું પાણી તમને ખૂબ સજાગ કરી દેશે. તો તમને લાગશે કે ઓ, મને ઊંઘ નહીં આવે. તેનો કોઈ વાંધો નથી, તમે 15-20 મિનિટ મોડા સૂશો પણ તમે સારી રીતે સૂઈ શકશો, કારણ કે તેને લીધે અમુક વસ્તુઓ જતી રહેશે. જ્યારે તમે સ્નાન કરો છો ત્યારે ફક્ત ત્વચાની ગંદકી દૂર કરો છો એવું નથી. શું તમે એવું અનુભવ્યું છે કે ક્યારેક તમે ઘણા તણાવ કે ચિંતામાં હો છો ત્યારે ફક્ત સ્નાન કરવાથી બધો બોજો જાણે ઉતરી જાય છે એવું લાગે છે? શું તમે એવું નથી જોયું? તો આ ફક્ત ત્વચાને સાફ કરવાની વાત નથી, ઘણી બધી વસ્તુઓ થતી હોય છે જ્યારે તમારા શરીર પરથી પાણી પસાર થાય છે. આ સ્નાન એ ખૂબ જ પ્રાથમિક પ્રકારની ભૂત શુદ્ધિ છે, કારણ કે તમારા શરીરનો 70% ભાગ એ પાણી હોય છે. તેથી જો તમે પાણી પસાર કરો તેના પરથી તો એક ચોક્કસ પ્રકારનું શુદ્ધિકરણ થાય છે, જે ત્વચાની સફાઈથી વિશેષ છે. બીજી એક વસ્તુ તમે એ કરી શકો છો કે તમે શુદ્ધ તેલનો એક દીવો કરો. રૂની દીવેટ અને થોડું તેલ, કોઈ પણ તેલ જે તમે કદાચ રસોઈમાં પણ વાપરતા હો, લિન્સીડ ઓઇલ, રાઈસ બ્રાન ઓઇલ કે પછી તલનું તેલ, શું છે તમારી પાસે, ઓલિવ ઓઇલ પણ ચાલે. કોઈ પણ શુદ્ધ તેલ અને રૂની એક દીવેટ, બસ એક નાનકડો દીવો કરો જ્યાં તમે સૂવો છો તે જગ્યાએ. તમે જોશો કે આ બધી વસ્તુઓ બિલકુલ ગાયબ થઈ જશે. જો તમે કોઈ મંત્રનો જાપ કરો કે પછી ઊંઘવા પહેલાંનો કોઈ યોગાભ્યાસ કરો, તમે બિસ્તર પર બેસો અને આ ક્રિયાઓ કરી શકો છો. તમે જો ઈશા ક્રિયા કરવા માંગતા હો તો ઇન્ટરનેટ પર તે ઉપલબ્ધ છે. સામાન્ય રીતે ભારતમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે તમે સૂવો ત્યારે તમારું માથું ઉત્તર દિશામાં ન હોવું જોઈએ. તમને ખ્યાલ છે એ વિશે? જો તમે ઉત્તરમાં માથું રાખીને સૂઈ જાઓ રાતના સમયે જ્યારે તમે આડા પડેલા હો છો, તો રક્તનો પ્રવાહ ધીરે ધીરે તમારા મગજ તરફ ખેંચાશે. જ્યારે મગજમાં રક્ત સંચાર વધી જાય છે ત્યારે તમે શાંતિથી સૂઈ નથી શકતા. જો તમને કોઈ પ્રકારની આંતરિક કમજોરી તમારા મગજમાં હોય
કે પછી તમે મોટી ઉંમરના હો તો કદાચ તમે ઊંઘમાં મરી શકો છો. તમને બ્રેઇન હેમરેજ થઈ શકે છે, કારણ કે વધારાનું લોહી મગજમાં પ્રવેશવાનો પ્રયત્ન કરે છે અને ત્યાંની નસો વાળ જેવી પાતળી હોય છે. થોડો દબાવ વધી જાય છે ચુંબકીય શક્તિને કારણે. તમે જ્યારે ઊભા હો છો ત્યારે એવું નથી થતું, પણ જેવા તમે આડા પડો છો તો લોહીનું ખેંચાણ મગજ તરફનું ખૂબ વધી જાય છે અને ધીરે ધીરે લોહી મગજ તરફ આગળ વધે છે. તો તેનાથી બચવા માટે, આ ફક્ત ઉત્તર ગોળાર્ધ પૂરતું જ સત્ય છે, તમે જો ઓસ્ટ્રેલિયા જાઓ તો તમારે તમારું માથું દક્ષિણમાં ન મૂકવું જોઈએ, પણ જો તમે ભારતમાં હો તો તમારે ઉત્તરમાં માથું ન રાખવું જોઈએ. તમે બીજી કોઈ પણ રીતે રાખી શકો છો, તે ચાલશે. આ વાત તમારા મનમાં રાખો કે તમે ખરેખર નાશવંત છો, બરાબર? ફક્ત શબ્દોમાં નહીં, તમે હમણાં જ મરી શકો છો. તમે યુવાન હો કે ઉંમરવાળા હો, કોઈ ફરક નથી પડતો, તમે અત્યારે જ મરી શકો છો, હા કે ના? તમે સૂઈ જાઓ તે પહેલાં પલંગ પર બેસીને વિચારો કે આ તમારી મૃત્યુશૈયા છે. તમારી પાસે જીવવાની ફક્ત એક જ મિનિટ વધી છે. થોડું પાછળ જઈને વિચારો કે આજે તમે જે કંઈ કર્યું, શું તે સાર્થક છે? બસ આ સહેલી ક્રિયા કરો. અને તમે નથી જાણતા કેવું જ્યારે ખરેખર બનશે. તમે મૃત્યુશૈયા પર હશો કે હોસ્પિટલના બેડ ઉપર હશો અને જાત જાતની વસ્તુઓ તમારી સાથે જોડાયેલી હશે, કોણ જાણે કેવું હશે. પરંતુ આ વસ્તુ તમે રોજે માણો કે તમે મૃત્યુશૈયા પર છો અને પાછળ વળીને જુઓ કે આજે છેલ્લા 24 કલાક મેં જેવી રીતે ગાળ્યા, શું તે સાર્થક છે? કારણ કે હવે હું મરી રહ્યો છું. જો તમે આમ કરશો તો તમારું જીવન સાર્થક થશે. તો રોજ રાત્રે સૂતા પહેલાં તમારે બધાએ આવું કરવું જોઈએ. છેલ્લી 3 મિનિટ જે પણ વસ્તુઓ તમે ભેગી કરી છે, શરીર, મનની વાતો, વસ્તુઓ, નાની વસ્તુની અવગણના ન કરો, તેઓ મોટી વસ્તુ બની શકે છે. મેં જોયું છે લોકો પોતાનું ઓશીકું પણ આ રીતે લઈને ચાલતા હોય છે, કારણ કે તે ખૂબ મહત્વપૂર્ણ હોય છે. તો તમારું ઓશીકું, તમારા પગરખા, તમારા જો કોઈ સંબંધો હોય, આ બધી વસ્તુઓને બાજુ પર રાખીને સૂઈ જાઓ. તમે જો આ પ્રકારે સૂઈ જશો તો સવારે જ્યારે ઉઠશો ત્યારે ખૂબ રોશની અને ઉર્જાપૂર્ણ હશો અને તમારી કલ્પનાથી પણ વધારે સંભાવનાપૂર્વક તમે જાગશો. બસ એક જીવનની માફક તમે સૂઈ જાઓ. એક પુરુષ તરીકે નહીં, એક સ્ત્રી તરીકે નહીં, આ તે કોઈ રીતે નહીં, બધું બસ નીચે રાખો, ફક્ત બસ. આ તો ખૂબ સહેલું થઈ રહ્યું છે, ઊંઘવાની સાધના. આટલું તો તમે કરી જ શકો. તો કેવા પ્રકારના ધ્વનિઓથી તમે જાગો છો તે ઘણા રૂપમાં તમારા દિવસની પ્રકૃતિ અને તમારા જીવનનું ભવિષ્ય નક્કી કરશે. તો એક એલાર્મના અવાજથી અચાનક જાગી જવું એ જીવન જીવવાની સારી રીત નથી. તમને જો એક ચોક્કસ માત્રામાં ઊંઘની જરૂર હોય, કારણ કે તમારું શરીર અત્યારે તમે જે પ્રકારનું ભોજન કરો છો, તમારા જે પ્રકારના વિચારો અને સંવેદનાઓ તમે ભેગી કરી છે તે પ્રમાણે અને જે પ્રકારની જીવંતતા તમે ભેગી કરી રાખી છે તે તમારા ઊંઘવા માટેના કલાકો નક્કી કરશે. માની લો તમને તમને 8 કે 12 કલાકની ઊંઘની જરૂર છે. હું ખોટો આંકડો બોલી રહ્યો હતો. તમને જે માત્રામાં ઊંઘની જરૂર હોય તમે જાણો જ છો કે કેટલી જરૂરિયાત છે. તો તમે થોડા વહેલા સુવા જાઓ અને તમે કુદરતી રીતે જ ઉઠી જશો. જો તમે કુદરતી રીતે ઉઠી જાઓ છો અને જો તમને એ વિશે કોઈ શક હોય કે તમે ઉઠશો કે નહીં, જો તમારી પાસે કોઈ મંત્ર હોય, જો તમે કોઈ વૈરાગ્ય મંત્રથી જોડાઈ ગયા હો તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. શારીરિક સ્તર પર એક મહત્વપૂર્ણ કોઈ વસ્તુ હોય તો એ તમારું હૃદય છે. તે એક પમ્પિંગ સ્ટેશન છે તમારા રક્ત સંચાર માટે. તે પ્રાણને પંપ કરે છે સમગ્ર શરીરમાં. આ વસ્તુ જો નહીં બને તો કંઈ જ નહીં બની શકે. તે ડાબી બાજુથી શરૂ થાય છે. તો અમે તમને કહ્યું, ભારતમાં એમ કહેવામાં આવે છે કે જ્યારે તમે જાગો ત્યારે જમણી બાજુ પડખું વળીને ઊભા થાઓ. જો તમે ડાબી બાજુ વળશો તો બધું ખરાબ થશે. શું તમને એવું કહેવામાં આવ્યું હતું?
ખરાબ બાબતો તેને અનુલક્ષીને નથી, જ્યારે તમે ચોક્કસ આરામદાયકતામાં હો છો, જ્યારે શરીર ખૂબ આરામ અનુભવતું હોય છે, ત્યાં પછી એની ક્રિયા ખૂબ મંદ્ર હોય છે, અને જ્યારે તમે ઊભા થાઓ છો ત્યારે સક્રિયતામાં એક ઉછાળ આવે છે. તમને ભારતમાં કહેવામાં આવ્યું હતું, જો આ બધી બાબતો તમારા જીવનનો એક ભાગ હતી જેને તમે છોડી રહ્યા છો, જીવનનું આખું વિજ્ઞાન તમારી અંદર હતું. તેઓએ તમને કીધું હતું કે તમે જ્યારે સવારે ઉઠો ત્યારે બે હાથ આ રીતે ઘસીને એની સામે આ રીતે જુઓ, તેને એમ જોવાનું નથી, તેને આંખ ઉપર આ રીતે મૂકો, તમે જો આમ કરશો તો તમે ભગવાનને જોશો. તે ભગવાનને જોવા વિશે નથી, તમે જો બે હાથ આ રીતે ઘસશો તો દરેક નસોના છેડા તમારા હાથોમાં, ઘણી બધી નસોના છેડાઓનું એક આખું જાળું હોય છે. તમે જો આમ કરશો તો તુરંત જાગૃતતા આવશે. તમને જો ખૂબ ઊંઘ કે આળસ આવતી હોય, ફક્ત આમ કરી જુઓ, એકદમ જાગૃતતા આવી જશે. તો સવારે તમે તમારા શરીરને હલાવો તે પહેલાં આ રીતે જાગૃતતા લાવો, અને પછી હાથોને આંખો પર આ રીતે મૂકો, તાત્કાલિક જ ઘણી બધી નસો તમારી આંખો સાથે જોડાયેલી અને તમારી ઇન્દ્રિયોના બીજા પાસાઓ જાગૃત થઈ જશે. તમે શરીર હલાવો તે પહેલાં તમારું શરીર અને મગજ બંને સક્રિય હોવા જોઈએ, નિષ્ક્રિય નહીં, તે જ આખો વિચાર છે, બરાબર? તો તમે જમણી તરફ વળો અને પછી ઊભા થાઓ. આજે જ્યારે આપણે સુવા જઈએ છીએ, આવતીકાલે સવારે લગભગ 2.5 લાખ લોકો નહીં ઉઠે. દુનિયાના કુદરતી મૃત્યુ, ધારો કે તમે સવારે ઉઠો છો, ગેરંટી છે તમારી પાસે? તમે ગેરંટી કાર્ડ લઈને આવેલા? ના. તો ધારો કે તમે સવારે ઉઠ્યા, હું તમને કહું છું ફક્ત આટલું કરો, આધ્યાત્મિક પ્રક્રિયાનું આ એક પહેલું પગલું છે. તમે જ્યારે સવારે ઉઠો ત્યારે તપાસી જુઓ કે ખરેખર તમે ઉઠ્યા છો. જો તમે ઉઠ્યા હો તો પછી તો તેની નાની એક ઉજવણી હોવી જોઈએ. તમારે ઊભા થઈને નાચવાની જરૂર નથી, પણ એક નાનું સ્મિત, હજી જીવિત છો. 2.5 લાખ લોકો મરી ગયા છે, તે આપણી જેવા જ હતા, પણ અચાનક તે મરી ગયા. તમે ગમે ત્યાં જુઓ તેઓ ક્યાંય નથી. હું અહીંયા જીવિત છું, એક મોટું સ્મિત. કરશો તમે? હું મેનેજમેન્ટની વાત કરું છું. તો જો 2.5 લાખ લોકો મરી ગયા છે તો ઓછામાં ઓછા 30-50 લાખ લોકોએ પોતાના પ્રિયજન પણ ખોયા છે. તમે તમારી આસપાસના 3-4-5 લોકોને તપાસી જુઓ, તેઓ બધા જીવિત છે, હજી એક મોટું સ્મિત. તમે કરશો કે નહીં? માની લો અત્યારે તમારા માથા પર બંદૂક મૂકવામાં આવે તો તમે રાહત અનુભવશો? ના, તમે ગભરાઈ જશો, બરાબર? તો જીવન કેટલું મૂલ્યવાન છે, છે કે નહીં? તો તમારી માટે જીવિત હોવું કેટલું બધું મૂલ્યવાન છે? તો કાલે સવારે 2.5 લાખ લોકો મરી જાય છે છતાં તમે હજી જીવંત છો, તો તે બાબતે એક મોટું સ્મિત ન હોવું જોઈએ, હું તમને પૂછું છું. અને તમારી આસપાસના મહત્ત્વના દરેક વ્યક્તિ જીવંત છે, હજી એક મોટું સ્મિત.